हेलो एवरीवन, वेलकम टू डेकन चैनल। टुडे वी विल डिस्कस अबाउट सैम 5 टीवाई बीएससी जेनु यूनिट नंबर 2A केमिकल बॉन्डिंग। एमा लास्ट लेक्चर मा ऑक्टाहेड्रल कॉम्प्लेक्स नो एमो जोयलो एफसीएन 6 बराबर। आज आजना सेशन मा डिस्कस करवानु छे एमो फॉर आईआर एफ 6 कॉम्प्लेक्स। होवे कोई पण एमो जोता होय कॉम्प्लेक्स आप्यो होय बराबर, सिंपल जे ऑक्टाहेड्रल कॉम्प्लेक्स है एमो रहेशे अष्टफलकीय लिगेंड क्षेत्रमां बराबर। तो पहेलो ऑक्सीडेशन स्टेट फाइंड करवानो, तो आना बराबर एक्स पुट करी सके, तो एक्स लिगेंड छे 6, ऋण विजभारित लिगेंड बराबर एफ माइनस माइनस 1 इक्वल टू माइनस 4। तो ऑक्सीडेशन स्टेट फाइंड करवानो थाय तो थसे सु x माइनस 6 इक्वल टू माइनस 4 आंसर रहसे, तो x इक्वल टू प्लस 2। तो यहाँ ऑक्सीडेशन अवस्था फाइंड करिए तो इरिडियम मेटल नी ऑक्सीडेशन अवस्था थसे प्लस 2 बराबर। तो प्लस 2 ऑक्सीडेशन अवस्था छे बराबर, सिंपली याद रखिए जो। तो प्लस 2 ऑक्सीडेशन अवस्था बराबर, मेटल आयन पास है बे इलेक्ट्रॉन घुमायला छे, आईआर प्लस 2 फॉर्म मा छे, ओके। तो सिंपल छे, तो इरिडियम धातु, अबे इरिडियम आईआर एटॉमिक नंबर परमाणु क्रमांक वैनो छे 77, केटलो छे 77। तो इरिडियम नो इलेक्ट्रॉन रचना वेला पुट करिस बराबर। तो इरिडियम नी इलेक्ट्रॉन रचना केटला इलेक्ट्रॉन, टोटल 77 इलेक्ट्रॉन छे। હવે 77 ઇલેક્ટ્રોન છે ભાઈ જોડે, તો ભાઈમાં થશે શું, તે ઇરિડિયમ Z બરાબર 77, તો નિષ્ક્રિય વાયુની ઇલેક્ટ્રોન રચના લખવાની થાય તો 54 ઝેનોન પર કમ્પ્લીટ, જેમાં ઝેનોન પર કમ્પ્લીટ થશે અને टोटल इलेक्ट्रॉन हसे भाई जोड़े 54। कई रीतना ते जोई लो बराबर, जनरली याद होतु नथी तो कई रीतना याद करू ते जोई लो, एकदम सिंपल मेथड छे बराबर। तो जोवा मां आवे तो हीलियम निष्क्रिय वायु एटॉमिक नंबर 2 छे, एमा टोटल 8 उमेरो 2 + 8, तो नियोन हसे नंबर आवशे एटॉमिक नंबर 10 बराबर, एटॉमिक नंबर 10 થશે, એમાં 8 ઉમેરો તો 18 આવશે આર્ગોન, 18 આમાં 18 ઉમેરશો તો આર્ગોન, પછી ક્રિપ્ટોન 18 ને 18 36 થઈ જશે, 2 ને 8 10 થઈ ગયા, 36 + 18 ક્રિપ્ટોન એન્ડ ઝેનોન, તો ઝેનોન ની 54 इलेक्ट्रॉन હશે, ટોટલ ઇલેક્ટ્રોન 54 54 ઇલેક્ટ્રોન। ત્યારબાદ ઇલેક્ટ્રોન રચના થશે 4f14, ઓર્બિટલ હશે 4f બરાબર, આ મહિને રબ કરી દો, મેં એ કામ નથી હાલ પૂરતું, તો 4f14 બરાબર 4f14 એન્ડ 6s2, તો ટોટલ ઇલેક્ટ્રોન કન્સર્ન હે તો 54 ને 4 58 ને 10 68 ને 70 થયા, બાકી રહેશે 6s થયું બરાબર, 5d7 એન્ડ એના પછી 6p ઓર્બિટલ ખાલી એ ખાલી હશે 6p0, તો ટોટલ કરશો તો 77 ઇલેક્ટ્રોન। એન્ડ આયનની ઓક્સિડેશન અવસ્થા હમણાં જ કેલ્ક્યુલેટ કરી, તો અકોર્ડિંગ ટુ કેલ્ક્યુલેશન ભાઈમાં टोटल इलेक्ट्रॉन कितना गेला, 2 इलेक्ट्रॉन जैसे, तो आईआर प्लस 2 जैसे, आईआर प्लस 2 था 2 इलेक्ट्रॉन रिमूव था बराबर, वेट मैं थोड़ा ड्रॉप करी लो, 2 इलेक्ट्रॉन रिमूव जैसे इरिडियम में थी, तो जैसे सु आउटर सेल कहा जे 4 में थी तो नहीं 5 वा भी नहीं 6 प्रकार नो सेल छे, तो आईआर प्लस 2 થશે તો 6s માંથી 2 ઇલેક્ટ્રોન જશે, તો IR પ્લસ 2, ઓકે, ઝેનોન પર કમ્પ્લીટ 4F14 એઝ ઇટ ઇઝ 6S0 એન્ડ 5D7
एंड 6p0 इलेक्ट्रोन ना कई कार्य ना से अबे कॉम्प्लेक्स फॉर्मेशन था से तो हाइब्रिडाइजेशन क्यों थाई थे कॉम्प्लेक्स ऑक्टाहेड्रल कहें के लिगेंड छह जोड़ायला छे छह लिगेंड जोड़ायला हो तो ऑक्टाहेड्रल कॉम्प्लेक्स बने बट संकरण बे प्रकार ना थाई सके का तो d2sp3 बराबर का तो sp3d2 थाई सके बराबर संकरण तो जो ही लिए तो इरिडियम प्लस टू में एज इट इज लकू बराबर एंड ज़ेनोन पर कंप्लीट टोटल 54 इलेक्ट्रॉन एंड बोर है 14 एज इट इज आनो यूज कोई पन प्रकार नो नहीं थे बट अहियां थी 6d 5d आवसे 5d पहला लखू मैं 5d मा इलेक्ट्रॉन छे टोटल 7 इलेक्ट्रॉन तो मैं ऑर्बिटल दर्शाई दो 5d डी प्रकार नी टोटल ऑर्बिटल असे 5 dxy dyz dzx अने dx square minus y square अने dz square तो टोटल इलेक्ट्रॉन 1 बाय 5d ऑर्बिटल बराबर अकॉर्डिंग टू रूल ऑफ पाउपाव पॉली अने हुन्ना नियम प्रमाणे इलेक्ट्रॉन नी गोठवणी दसे तो टोटल 5 इलेक्ट्रॉन छठो इलेक्ट्रॉन ने 7 बराबर હવે લિગેન્ડ જોવાનો છે કેવો છે નિર્બળ લિગેન્ડ છે જ્યારે પણ નિર્બળ લિગેન્ડ આવે એટલે કે મેટલ આયનની નજીક જ્યારે પણ નિર્બળ લિગેન્ડ આવે એટલે કે કોમ્પ્લેક્સ ફોર્મેશન થાય તે વખતે નિર્બળ લિગેન્ડ ના કારણે ઇલેક્ટ્રોનિક ફેરગોઠવણી તો થાય ને બટ ક્ષેત્ર ઉત્પન્ન થશે ઓક્ટાહેડ્રલ ક્ષેત્ર તો 4p 25xs થોડી સ્પેસ બચાવું છું બરાબર 6s ખાલી છે ઓર્બિટલ 6s પછી એસે 6p કેમ કે આપણે 6 લિગેન્ડ જોડવાના છે અહીંયા ફેર ગોઠવણી નહીં થાય તો 6p p પ્રકારની કક્ષક હશે 3 ટોટલ 6p એન્ડ d પ્રકારની કક્ષક 6p એ બી ખાલી એન્ડ 6d ટોટલ 6d 6db આવશે ટોટલ 5 હશે d પ્રકારની કક્ષકો 5 બરાબર છે एक बार त्रोन चार एंड बाज हाँ 6d से ओके 6d हो मैं थसे क्यों कि लिगेट इलेक्ट्रॉन युग्मनु दान कर से खाली कक्षक में या इलेक्ट्रॉनी फेर गोठावनी नहीं था रीजन एक कच्चे निर्बल लिगेट जो प्रबल होता तो इलेक्ट्रॉनी गोठावनी था दने खाली कक्षक था तो यहाँ लिगेट ने गोठावनी था ता पहला हाइब्रिडाइजेशन था से एक 6s प्रकार ने एक पी प्रकार तोन पी प्रकार ने एंड बै डी प्रकार ने कक्षको भेगी थसे अने संकरण थसे sp3d2 संकरण जारे बन sp3d2 संकरण थाय आकार थाय को ऑक्टाहेड्रल आकार थते थसे अष्टफलकीय आकार अने जारे बन अष्टफलकीय आकार थाय એટલે કે કોમ્પ્લેક્સ નું જે ફોર્મેશન થાય અષ્ટફલકીય આકાર તો લિગેન્ડ ऑक्टाहेड्रल रीते गोठवा से એટલે કે IR+2 આ રીતે હશે ને લિગેન્ડ ની ગોઠવણી કઈ કાર ઇતના થશે 1 2 3 4 5 અને 6 6 લિગેન્ડ ગોઠવા છે બરાબર હવે લિગેન્ડ નું નંબરિંગ કરે તો F1 2 કેમ કે લિગેન્ડ ઇલેક્ટ્રોન યુગ્મ નું દાન કરશે એક F1 સમાન શક્તિ ધરાવતી કક્ષકો બનશે F1 બીજો F2 बराबर F माइनस चार्ज से भाई F मा बराबर तीजो F माइनस चौथू F माइनस पांचवो विच ओके पांचवो F माइनस ओके नया छठो छठो बी F माइनस तो 6F माइनस लिगेंड इलेक्ट्रॉन युग्मनु दान करे तो एमा F1 2 3 4 4 5 F5 एंड F6 आर इतना नंबरिंग करी सको बराबर तो 6 लिगेंड जोड़ा से आर इतना एंड कॉम्प्लेक्स जे फॉर्म करे अष्टफलकीय क्षेत्र હવે અષ્ટફલકીય ક્ષેત્ર આવે હવે એનો એમો દોરવાનો છે એ પહેલા અષ્ટફલકીય ક્ષેત્રમાં અષ્ટફલકીય ક્ષેત્રમાં ડી કક્ષકોનું વિભાજન થશે બરાબર એટલે કે અષ્ટફલકીય ઓક્ટાહેડ્રલ કોમ્પ્લેક્સ ફોર્મ થાય તો ઓક્ટાહેડ્રલ કોમ્પ્લેક્સમાં પહેલામાં પહેલું ડી કક્ષકો એસ કક્ષકો અને બી કક્ષકો એ ઓર્બિટલ શું શું થશે સ્પ્લિટિંગ થશે
સ્પ્લિટિંગ થાય, કોઈ ભી કોમ્પ્લેક્સ આપણે કોમ્પ્લેક્સ નો એમઓ હોય તો એમાં સ્પ્લિટિંગ થાય થાય ને થાય. તો મેં ટોટલ ઓર્બિટલ્સ દર્શાવી દો, કઈ ગઈ છે 5d, જેમાં ઇલેક્ટ્રોન ઓલરેડી પુટેડ છે આપણા, 1, 2, 3, 4 અને 5, 5 થઈ ગઈ, 5 5d કક્ષકો. એના પછી છે 6s, 6s એન્ડ અને એના પછી છે 3 p કક્ષકો, pxy, xpy અને pz. કોણ છે? 6p. આ 3 પ્રકારની ઓર્બિટલ છે. હવે આમાં થશે શું કે જ્યારે પણ મેટલ આયનની નજીક 6 લિગેન્ડ આવશે એટલે કે ઓક્ટાહેડ્રલ ક્ષેત્ર ઉત્પન્ન કરે તો અષ્ટફલકીય ક્ષેત્રમાં ડી કક્ષકો, એસ કક્ષકો અને પી કક્ષકોનું વિભાજન કરશે. તો વિભાજન થશે તો ડી કક્ષકોનું વિભાજન થાય તો ઓર્બિટલ જે છે અક્ષિસ પર રહેલી કક્ષકો, ડી કક્ષકો જુદા જુદા પ્રકારની હોય, ડી એક્સ વાય, ડી વાય ઝેડ, ડી ઝેડ એક્સ અને ડી એક્સ સ્ક્વેર માઇનસ વાય સ્ક્વેર અને ડી ઝેડ સ્ક્વેર, ડી એક્સ સ્ક્વેર માઇનસ વાય સ્ક્વેર અને ડી ઝેડ સ્ક્વેર કક્ષક, ડી કક્ષકની વાત કરીએ તો. તો આ કક્ષકોને આપણે ઈજી પ્રકારની કક્ષક કહીએ છીએ. આ કક્ષકો કક્ષકો એક્સ સ્ક્વેર માઇનસ વાય સ્ક્વેર એક્સ અક્ષિસ પર અને વાય અક્ષિસ પર એના લોબ્સ હશે અને લિગાઇન્ડના લોબ્સ પણ ત્યાં છે, એટલે કે લિગેન્ડ અને ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થશે. તો પહેલા બે કક્ષકો ઈજી પ્રકારની કક્ષકો જે છે એ ઊંચી શક્તિ ધરાવતી બનશે. ઊંચી શક્તિ ધરાવતી કક્ષક જે બનશે તે કઈ કહેવાશે? ઈજી પ્રકારની. કઈ કહેવાશે? ઈજી. એન્ડ નીચી શક્તિ ધરાવતી 3 કક્ષકો મળશે આપણને આમાં. કઈ? T2G પ્રકારની 3 કક્ષક મળશે. T2G આ દો અષ્ટફલકીય ક્ષેત્રમાં વિભાજન. હવે આ જ વસ્તુ, બીજી વસ્તુ કે એસ કક્ષક જે છે એ ઓર્બિટલ્સનું સ્ફટિક ક્ષેત્રે વિભાજન થઈ આ ભાઈનું કન્વર્ઝન થશે A1G માં. આ ટર્મ સિમ્બોલમાં, કેમ કે એસ કક્ષકનો આકાર ગોલીય છે અને સિમેટ્રિકલ છે, એટલે સિમેટ્રિકલ એટલે કે સિમેટ્રી, કમ્પ્લીટલી સિમેટ્રિકલ આકાર છે, બરાબર. તો એને જીરાડ કક્ષક કહેવાય. અને પી કક્ષકનું વિભાજન થાય તો 3 પી કક્ષકો, એને આપણે ટર્મ વડે દર્શાવીએ છીએ, T1U ટર્મ વડે દર્શાવવામાં આવે છે. ખબર પડી? એકદમ સિમ્પલ. હવે આ થયું સ્ફટિક ક્ષેત્ર વિભાજન થયું, અને અહીંયા સ્ફટિક ક્ષેત્ર વિભાજન થયું અને લિગેન્ડ છે કેવો? નિર્બળ લિગેન્ડ. નિર્બળ લિગેન્ડ છે એટલે કે ડેલ જીરો સ્ફટિક ક્ષેત્ર વિભાજનનું મૂલ્ય પેરિંગ એનર્જી, ડેલ જીરો લેસ ધેન પેરિંગ એનર્જી, એટલે કે ઇલેક્ટ્રોન જે આવશે તે વયમાં, એટલે કે આ વિભાજનનું મૂલ્ય એટલું વધારે નથી, બરાબર. જો પ્રબળ હોય તો વિભાજન વધારે હોય, તો પેરિંગ એનર્જી કરતા ઓછું છે. તો અહીંયા આપણી જોડે 5d કક્ષકમાં ઇલેક્ટ્રોન કેટલા છે? ટોટલ 7. તો મેં 7 ઇલેક્ટ્રોનની ગોઠવણી કરું તો કઈ કાર્ય ન થશે? 1, 2, 3, 4, 5, 6 એન્ડ 7. 7 ઇલેક્ટ્રોન ભરાય. હવે અહીંયા ભરવાના થાય તો 1, 2, 3. હવે ઇલેક્ટ્રોન ડેલ જીરોનું મૂલ્ય, એટલે કે ઓક્ટાહેડ્રલ ક્ષેત્રમાં વિભાજનનું મૂલ્ય કેવું છે? ઓછું છે. ઓછું છે એટલે કે ઇલેક્ટ્રોન કૂદીને અપસાઈડે જશે. 1, 2, 5 થયા, 6 એન્ડ આ 7. 7 ઇલેક્ટ્રોન થઈ ગયા. આ રીતે ગોઠાશે, બરાબર. હવે બીજી વસ્તુ, આપણે શું કરવાનું છે? એમઓ જોવાનો છે. હવે સ્ફટિક ક્ષેત્ર વિભાજન થઈ ગયું તો એમઓ આવશે, એટલે કે લિગેન્ડ, લિગેન્ડની કક્ષકો આવશે. લિગેન્ડની ટોટલ આપણા જો લિગેન્ડ છે 6, 1, 2, 3, 4, 5 અને 6 લિગેન્ડ. કયા લિગેન્ડ છે? એફ માઇનસ લિગેન્ડ ની એટોમિક ઓર્બિટલ. આ થઈ કોની? IR+2 ધાતુની એટોમિક ઓર્બિટલ. અને એમઓ એ કહે છે કે બે પરમાણીય કક્ષકોનું રેખીય સંગઠન થાય, એટલે કે આચ્છાદન થાય તો એક નીચી શક્તિ ધરાવતી કક્ષક મળશે અને એક ઊંચી શક્તિ ધરાવતી,
बराबर। तो अहीं 5d में केला 7 इलेक्ट्रॉन होता, तो अहीं लिगेंड ना तो ये टोटल इलेक्ट्रॉन हसे केटला 1 2 3 4 5 6 7 8 9 10 12 इलेक्ट्रॉन, आ 12 અને આ 7 ટોટલ 19 ઇલેક્ટ્રોન હશે। હવે થશે શું તેની વાત છે, એક સેકન્ડ મેં ચેક કરી લો। આ ભાઈ અહીંયા કેટલે સુધી દેખાય છે, કારણ કે લોચું થશે નહીં દેખાય તો, અને નહીં દેખાય તો મજા નહીં આવે। ઓકે તો ચેક કરી લો। હવે થશે શું કે ઇરિડિયમ ધાતુની, ઓકે છે કોઈ પ્રોબ્લેમ નથી, વાંધો નહીં આવે। लिगेंड नी F- नी एटॉमिक ऑर्बिटल लिगेंड એકલું જ ન દેખાતું, બાકી કોઈ પ્રશ્ન છે નહીં, બરાબર છે। તો થશે શું, LCAO પ્રમાણે લિનિયર કોમ્બિનેશન ઓફ એટોમિક ઓર્બિટલ પ્રમાણે થશે શું કે ઇરિડિયમ ધાતુની કઈ ઓર્બિટલ S કક્ષક છે, S ઓર્બિટલ છે, એનું વિભાજન अकॉर्डिंग टू टर्म सिंबल प्रमाणे s y तेनु विभाजन a1g मा दाय एंड p y तो एनु टर्म लखाय छे t1u ए प्रमाणे मैं टर्म लख्या छे, बराबर कोई प्रश्न छे नहीं। हवे थसे सु थसे विच के जारे पण मेटल आयन नी नजीक आ भी मैं रब करी सैया स्पेस मा दोरी और रब करी दऊ छु आखु, बराबर छे कोई प्रश्न छे नहीं। तो मेटल आयन नी नजीक लिगेंड आवे तो आयर इरिडियम धातु नी एस ऑर्बिटल छे जेनो आकार केवो छे गोलीय, गोलीय आकार, तो गोलीय आकार धरावती ऑर्बिटल जे छे एनी जोड़े सम्मिश्रण थसे लिगेंड नी ऑर्बिटल नु, अने लिगेंड नी ऑर्बिटल नु सम्मिश्रण थाय तो पहली बॉन्डिंग ऑर्बिटल मॉलिक्यूलर आण्विक कक्षक बनावशे सिग्मा ए वन जी बॉन्डिंग प्रकार नी, अने बीजी बनावशे सिग्मा A1G એન્ટીબોન્ડિંગ એટલે કે બંધનો પ્રતિકાર કરશે, બરાબર। તમને જે બુક્સમાં લોબ્સ આપેલા છે તે લોબ્સ છે ખાલી બોન્ડિંગના, એન્ટીબોન્ડિંગના લોબ્સ કોઈ પ્રકારે આપ્યા નથી, બંધનો પ્રતિકાર બી કરે, બીજી કન્ડિશન એ બી થાય। તો મેં અહીંયા કોમ્પ્લેક્સ દોરીશ આયર F6, બરાબર, એને લિગેન્ડની દિશા બી દોરીશ, તો એના પરથી એક્ઝેક્ટ વસ્તુ ખબર પડી જશે। तो पहली वस्तु एक वस्तु विट इरिडियम मेटल सेंटर में छे अने F- लिगेंड विट यहां लिगेंड दिखातो नहीं, बराबर छे, तो ये भी रब करी लिए प्रश्न सोचा आपने। लखी दो F- लिगेंड एटॉमिक ऑर्बिटल, बराबर F- लिगेंड एटॉमिक ऑर्बिटल। हवे थसे शू ते एनी वात, सिंपल जे के अयर धातु आयन छे इरिडियम धातु आयन, बराबर। तो मैं लखी दो इरिडियम ब्लास्ट, इरिडियम धातु आयन नी आजूबाजू 6 लिगेंड 1 2 3 4 5 6 કોઓર્ડિનેશન કોવેલન્ટ બોન્ડ થી જોડાય, તો એરો બસાવો તો કોઈ પ્રોબ્લેમ નહીં, દોરસાવી દેજો બેટર છે। એક F- લિગેન્ડ માઇનસ ચાર્જ દર્શાવતો નથી, મેં ડાયરેક્ટ લખીશ F1 નંબરિંગ કરું છું, મેં 1 નંબર આ ભાઈને 2 કરું 3 4 5 6 નંબરિંગ એટલા માટે કરવાનું છે કેમ કે લોબ્સ ભેગા થશે તો બોન્ડિંગ કયું પ્રકારનું થશે એ ખબર પડશે, બરાબર। એટલે કે F1 અને F3 લિગેન્ડ જે છે એની દિશા X અક્ષિસની દિશામાં છે, આ લોકો કઈ દિશામાં છે ભાઈ Y અક્ષિસની દિશામાં, એન્ડ અપસાઇડ એન્ડ ડાઉન સાઇડ કઈ અક્ષ, Z અક્ષ, Z અક્ષની દિશામાં છે। તો થશે કેવું કે ધાતુ ઇરિડિયમ પ્લસ 2 IR પ્લસ 2 ની S कक्षक साथे, कक्षक साथे कनु लिगेंड नी ऑर्बिटल्स नो ओवरलैपिंग थाई तो S ऑर्बिटल में पहला दर्शाई दो S ऑर्बिटल
एस ऑर्बिटल नो आकार कई कहो गोली आकार छे इरिडियम नो इरिडियम प्लस चार्ज छे अंदर अबे लिगेंड अपनी जोड़े केटला छे टोटल छ लिगेंड गोली आकार धरावती कक्षक साथे छ छ लिगेंड नो ओवरलैपिंग थवानुं छे प्लस चार्ज तो आ एब F1 बराबर F1 नी ऑर्बिटल एनो भी प्लस चार्ज F2 અહીંયા ચાર્જ દેશે ભાઈ F પ્લસ 2 જે 6 ના માઈનસ 6 પ્લસ 2 ચાર્જ રહેશે માઈનસ 4 બરાબર તો F માઈનસ લિગેન્ડ છે તો F ની આ બીજી ઓર્બિટલ એનો ચાર્જ ભી પ્લસ F3 એની ઓર્બિટલ એનો ચાર્જ ભી પ્લસ કેમ કે અહીંયા દર્શાવેલું છે પોઝિટિવ ચાર્જ છે ઇરિડિયમ પ્લસ 2 ની S ઓર્બિટલ S કક્ષક સાથે બરાબર એન્ડ एप कौन से यहाँ फोर ए भाई नो चार्ज बी प्लस तो ओवरलैपिंग थस है एप फाइव ऑर्बिटल नो चार्ज बी प्लस एंड रब करूँ छु भाई एस अच्छे खबर है एस नो गोली आकर अने आ एप सिक्स ए ऑर्बिटल नो चार्ज बी प्लस तो बद्दी पॉजिटिवली चार्ज ऑर्बिटल नो कंप्लीटली ओवरलैपिंग थस है कौन ही साथ है एस ऑर्बिटल साथ है तो भाई ओवरलैपिंग थाया बाद लखी सकाय अपनी साथ जो अपना थी कि एस प्लस अहिया बॉन्ड बने सिग्मा वन सिग्मा टू सिग्मा थ्री सिग्मा फोर सिग्मा फाइव फाइव एंड सिक्स पॉजिटिव पॉजिटिव ओवरलैपिंग अने जारे पॉजिटिव पॉजिटिव नो ओवरलैपिंग थाय तो थसे शू बॉन्डिंग कक्षक बनावशे भाई एक सेकंड અહીંયા દેખાય છે તો બોન્ડિંગ બનશે સિગ્મા એ વન જી બોન્ડિંગ બરાબર છે એકવાર ચેક કરવા જેવું તો છે મારાથી અહીંયા બનશે ડાઉન સાઈડ એમઓ વચ્ચે જે બનશે એટોમિક ઓર્બિટલની વચ્ચે જે બને તે એમઓ રખે પાસે બરાબર તો સિગ્મા એ વન જી બોન્ડિંગ પ્રકારની ઓર્બિટલ બનાવશે ખબર પડી ગઈ હા કે ના ત્યારબાદ पी प्रकार नी ऑर्बिटल पी एवन जी बॉन्डिंग जी भी बनाई तो एवी जी ते यहाँ प्लस साइन अने लिगेंड नी माइनस साइन होय तो यहाँ एक बीजी बनाओ से सु बनाओ से सिग्मा ए वन सॉरी ए वन जी एंटी बॉन्डिंग लखवानु जे भाई वेट लोचा छे लोचा कसु नहीं है लखवाना लोचा छे कहें के स्पेस ओछी छे ने काम बद्दू छे एक सेकंड परफेक्ट करी लिए तो बीजी ऑर्बिटल आपसे ऊंची शक्ति धरावती तो गई आपसे यहां लेटिस चल सरस तो यहां ऊंची शक्ति धरावती ऑर्बिटल आपसे कही आपसे सिग्मा ए वन जी एंटी बॉन्डिंग ऑर्बिटल ओके तो एक बॉन्डिंग ऑर्बिटल आप ही है ना एक बीजी एंटी बॉन्डिंग एज प्रकार है आज है सिक्स प्री प्रकार नहीं क्योंकि जरूरी नहीं एमओ में खाली लॉब्स भी एक बीजा पर ओवरलैपिंग थाई अने बॉन्डिंग अने एंटी बॉन्डिंग कक्षको एनवीय कक्षक आपे आपे ने आपे अहीं डाउन साइड में जो लो बराबर तो सिग्मा पी प्रकार नी कक्षको पी एक्स पी वाई अने पी जेड PX, PY and PZ. एक सेकंड थोड़ा केमिकल बॉन्डिंग नहीं दिखाई तो चल जैसे बट एमओ में दिखाऊ जरूरी है ओके ओके तो थसे सूते सिग्मा ए वन जी दिखाशे हवे ओके कोई प्रश्न नहीं दिखावानो छे हवे तो यस तो थोड़ू मैं अपसाइड लखी दी एवन जी तो कोई प्रश्न नहीं रहे तो पहली ऑर्बिटल बनाई एवन जी बॉन्डिंग बराबर अहिया सिग्मा एवन जी बॉन्डिंग मैं थोड़ू अहिया लखू छू सेंटर में सिग्मा एवन जी कई बन से बॉन्डिंग बी एम ओ लखू छू साइड पर बॉन्डिंग मोलेक्युलर ऑर्बिटल डाउन साइड है बद्दी बॉन्डिंग आवशे ऊपर एंटी बॉन्डिंग मॉलिक्यूलर ऑर्बिटल आवशे
बॉन्डिंग बनाव से त्यार बाद थसे जुदे के पी प्रकारनी ऑर्बिटल छे पी कक्षको जुदा जुदा प्रकारनी होय कही गई पी एक्स अल्या एक्स दिशा में से दिखाई छे मैं दोरी लीजे एक्स दिशा में लोब से पी एक्स नु लोब आ रीत नु होसे एक साइड पॉजिटिव चार्ज एक साइड नेगेटिव एंड पी एक्स एक्स दिशा में लोब कोनु जे प्लो एफ माइनस बे लिगेंड तो गोठवायला जे ऑलरेडी एफ वन अने एफ थ्री एक साइड प्लस तो प्लस प्लस नु ओवरलैपिंग थाय अने आ बाजू साइड माइनस नु तो अहीं बनसे शु ऑर्बिटल जे बनसे तेमाथी लखाशे पी एक्स प्लस सिग्मा वन माइनस अहीं चार्ज आशे माइनस थ्री खबर पड़ी एज सिवाय बीजू बीजू लॉब्स नु ओवरलैपिंग थशे कोनु वाई दिशा में y दिशा नु लॉब्स नु ओवरलैपिंग थाय तो y दिशा में थाय एटले के आ दिशा बराबर तो अहीं प्लस आ साइड प्लस ने आ साइड माइनस तो f छे f2 छे तो आनु साइन हशे प्लस अने अहीं जे f4 एनु साइन रहेशे माइनस तो अहीं थशे py प्लस सिग्मा 2 माइनस सिग्मा 4 થયો એન્ડ છેલ્લો લોબ્સ પી ઝેડ દિશાનું ઝેડ દિશાનું લોબ્સ ઉભું હશે હા યા ના ઝેડ દિશા એટલે આમ તો એના જોડે અહીંયા હશે એફ ફાઈવ પોઝિટિવ સાઇન એક સાઈડે અને ડાઉન સાઈડે નેગેટિવ સાઇન હશે અહીંયા નેગેટિવ તો એફ સિક્સ એને નેગેટિવ સાઇન તો લખાશે ડી ઝેડ પ્લસ સિગ્મા ફાઈવ માઇનસ સિગ્મા સિક્સ થઈ ગયું તો અહીંયા બોન્ડિંગ ઓર્બિટલ બનશે એવી જ એન્ટી બોન્ડિંગ બંધનો પ્રતિકાર બી કરશે બીજી કન્ડિશનમાં તો અહીંયા ટી વન યુ પ્રકારની ત્રણ કક્ષકો એક બે ને ત્રણ બરાબર જે બનાવશે શું બોન્ડિંગ સિગ્મા ટી વન યુ બોન્ડિંગ પ્રકારની ઓર્બિટલ એન્ડ બંધનો પ્રતિકાર કરીને સૌથી ઊંચી શક્તિ ધરાવતી કઈ બનાવશે એન્ટી બોન્ડિંગ જેને સ્ટાર વડે દર્શાવે સિગ્મા ટી વન યુ એન્ટી બોન્ડિંગ બરાબર ત્યારબાદ ડી પ્રકારની ઓર્બિટલ ડી પ્રકારની ઓર્બિટલમાં જે અક્ષો પર ગોઠવાયેલી કક્ષકો એટલે કે ઈજી પ્રકારની કક્ષકો છે જે બોન્ડિંગ મોલેક્યુલર અને એન્ટી બોન્ડિંગ આપશે પણ ટી ટુ જી પ્રકારની ઓર્બિટલ જે છે એ કોઈ પણ પ્રકારનો બંધ નહીં બનાવે કેમ કે એ અક્ષિસની વચ્ચે ગોઠવાયેલી છે ડી એક્સ વાય ડી વાય ટી ટુ જી માં ત્રણ કક્ષક આવે ડી એક્સ વાય ડી વાય ઝેડ અને ડી ઝેડ એક્સ જે બોન્ડ બનાવે નહીં તો જોઈ લઈએ ડી પ્રકારની કક્ષકો જે એમો આપશે તેમાં મેં દોરી દો પહેલેથી એમો નહીં દોરવો ઓવરલેપિંગ બતાવ્યા વગર તો દોરવો નહીં ઓવરલેપિંગ જોઈ લઈએ બરાબર છે તો સિમ્પલ છે અને આ એમો થિયરી એકદમ સિમ્પલ થિયરી છે ભાઈ બરાબર છે એટલું ધ્યાન રાખવાનું લિગેન્ડનું ક્ષેત્ર કયું છે પહેલું ક્ષેત્ર જોયા બાદ પ્રબળ છે કે નિર્બળ જો પ્રબળ હોય તો ગ્રેટર દેન આવે તો ઇલેક્ટ્રોનની ગોઠવણી જુદી રીતના થશે એટલું ધ્યાન રાખજો બરાબર છે અને બાકી બધું તો સેમ ટુ સેમ એક એમો આવડે એટલે બધા એમો આવડી જાય તો એક પ્રબળનો જોયેલો છે એફિશિયન્સી આપણે અને આ રહેશે નિર્બળ નિર્બળ થશે ને માઇનસ લેગેન્ડ કેવો છે નિર્બળ નિર્બળ હોય તો વિભાજનની માત્રા પ્રમાણમાં ઓછી થશે અને ઓછી થાય એટલે કે સ્ફટિક ક્ષેત્રે વિભાજનનું મૂલ્ય ડેલ ઓ ઓ મીન્સ ઓક્ટાહેડ્રલ ક્ષેત્રમાં બરાબર છે તો એનું મૂલ્ય કેવું હશે ઓછું હશે હવે ઈઝી પ્રકારની કક્ષકો તો ઈઝી પ્રકારની કક્ષકો એટલે કે બે કક્ષકો હોય બરાબર ધાતુની ડી ઓર્બિટલની ઈઝી પ્રકારની કક્ષકો કઈ ગઈ આર પ્લસ ટુ આર રે ની ઈઝી એટલે કે ડી એક્સ સ્ક્વેર માઇનસ વાય સ્ક્વેર અને ડી ઝેડ સ્ક્વેર સાથે લિગેન્ડનો આચ્છાદન મારાથી રબ થઈ ગયો આ કરી દઈએ
एक्स दिशा में वाई दिशा में जेड दिशा में लिगेंड गोठवायेला था एफ वन टू नंबरिंग कम्प्लीटली आ रीतना करजो थ्री फोर फाइव एंड सिक्स अहीं प्लस टू एक नो माइनस वन छ माइनस छ प्लस टू एट्ले माइनस फोर चार बराबर तो डी एक्स स्क्वेर माइनस वाई स्क्वेर गोटवनी कंक आई हे ऑर्बिटल जे देखाय छे आज एक्स दिशा नु लॉब एंड आ छे वाई दिशा नु लॉब देखाय छे बट आमा असेमेट्रिकल मॉलिक्यूल छे जिराड छे जिराड मॉलिक्यूल तो जिराड मॉलिक्यूल जारे आवे तो एमा थाय छे सुती प्लस प्लस चार सेम सेम सरखा सरखा साम सामे माइनस माइनस थया आ दिशा एक्स दिशा में छे एटले आ एक्स दिशा में दोरी थी आ वाई दिशा एंड आ झेड दिशा झेड अक्सिस में तो एक्स दिशा में एफ वन लिगेंड एटले एफ एफ माइनस वन लिगेंड साथे प्लस प्लस नो ओवरलैपिंग थाय आगळ छे एफ प्लस प्लस एफ थ्री माइनस देखाय छे टू वाळो माइनस एंड अब फोर फोर लिगेंड ए बी माइनस ओवरलैपिंग थशे आ रीतनु तो थशे केवुं सीम्पल छे शुं थशे भाई एमां लखवुं पड़शे शुं लखवानुं डी एक्स स्क्वेर माइनस वाई स्क्वेर ओर्बिटल साथे आ बन्यो सिग्मा वन एफ वन नो आ माइनस में बन्यो माइनस सिग्मा टू आ प्लस वाटो सिग्मा थ्री ने माइनस सिग्मा फोर आ थई डी एक्स स्क्वेर माइनस वाई स्क्वेर नी वात अने झेड स्क्वेर हवे झेड स्क्वेर ओर्बिटल होय एटले के ओर्बिटल डी प्रकारनी छे तो झेड स्क्वेर ओर्बिटल नो लॉब आम हशे एंड राउंड लॉब आवुं हशे तो अहींया प्लस चार्ज अहींया भी प्लस चार्ज बट आ पोर्शन छे त्यां बधे माइनस हशे तो आपणा लिगेंड क्या है एफ वन बधा लिगेंड नो ओवरलैप थशे एफ टू एफ थ्री एफ फोर देखाय छे अने अहींया एफ फाइव एफ फाइव नो ओवरलैपिंग थाय पॉजिटिव पॉजिटिव वाळुं अने एक्स सिक्स देखाय छे एफ सिक्स एफ सिक्स एनो ओवरलैपिंग आ भी पॉजिटिव तो फाइव सिक्स नो पॉजिटिवली थशे बट अहींया एफ वन माइनस एफ टू ए बी माइनस में ओवरलैपिंग एफ थ्री जेनो ओवरलैपिंग माइनस में अने एफ फाइव आ भी माइनस में केम के चार्ज सेंटर में माइनस है तो अहींया लखवुं हशे तो आपणे लखाशे शुं सीम्पल शुं लखाशे डी झेड स्क्वेर ओर्बिट झेड एक्सिस की दिशा में तो डी झेड स्क्वेर ओर्बिटल है तो डी झेड स्क्वेर प्लस वाला कौन है बे जे कौन फाइव एंड सिक्स सिग्मा फाइव ने सिग्मा सिक्स लखी दो माइनस सिग्मा वन सिग्मा टू सिग्मा थ्री एंड माइनस सिग्मा फोर आ रीतना थशे तो अहीं पेरेलल एटले के बन्नेनो चार्ज समान होय तो बॉन्डिंग ऑर्बिटल आपे अने जो प्रतिकार करे अहीं प्लस माइनस साइन छे तो बीजा प्लस साइन वाळुं लिगेंड आवे प्रतिकार करशे तो ऊंची शक्ति वाळुं भी आपशे तो अहीं ईजी नी ओ ईजी नु एमो बने तो बे प्रकार एटले के एक नीची शक्ति वाळी बे ऑर्बिटल्स आपशे शुं कहेवाशे सिग्मा ईजी बॉन्डिंग सिग्मा ईजी बॉन्डिंग एने अहीं आपसे सिग्मा ईजी एंटी बॉन्डिंग देखाय छे एंटी बॉन्डिंग एंड बीजी ऑर्बिटल आपणी जे छे टी टू जी प्रकारनी टी टू जी प्रकारनी डी एक्स वाई डी वाई झेड एंड डी झेड एक्स आ त्रण ऑर्बिटल छे देखाय छे ओके जे अक्सिस नी वच्चे गोठवायेली छे एटले एक्स अक्सिस अने वाई एक्स वाई होय तो एक्स अने वाई नी वच्चे होय देखाय छे एक्स अने वाई नी वच्चे अने लिगेंड ए दिशामां नहीं एक्स वाई अने झेड अक्सिस पर ज छे एटले के आ लोकोनुं ओवरलैपिंग नहीं थाय एटले ओवरलैपिंग ना थाय एटले के नॉन बॉन्डिंग प्रकारनी त्रण ऑर्बिटल आपशे तो त्रणे त्रण नॉन बॉन्डिंग एक बे एंड आ त्रण शुं आपशे नॉन बॉन्डिंग टी टू जी एस जी टी बराबर हवे थाय कशुं छे नहीं
આ જે છે એમો તે જોડી દેવાનો છે સેમા કઈ રીતના જોડવાનો તે તો જો પહેલા પહેલી ઓર્બિટલ આપણી ક્રિએટ થઈ હતી કઈ થઈ હતી કઈ થઈ હતી A1G બરાબર તો આપણે A1G ને ક્રિએટ થયેલી તો જોડીએ તો A1G જોડીએ A1G માંથી બે ઓર્બિટલ બની હતી ક્યાં એક આ રહી A1G લિગેન્ડ સાથે ભી જોડાશે આ રીતના બરાબર તો જોઈ લો છે A1G ભાઈ A1G જોડાશે એન્ડ અહીંયા લોચા એક છે સોરી લખ્યું છે વચ્ચે ઘૂસે છે પણ વાંધો નહીં આવે દેખાય છે એક જોડાયું બીજું જોડાણ A1G નું જોડાણ થયું T1U દેખાય છે T1U અહીંયા એન્ડ અહીંયા જોડાઈ ગયું લિગેન્ડ સાથે ભી જોડાઈ ગયું તો T1U નું જોડાણ અહીંયાથી અહીંયાથી મેં ઈજી બોન્ડિંગ ને થોડું સ્પેસ ને રબ કરું તો મેં આ સાઈડે લખીશ તો ભી વાંધો સિગ્મા ઈજી બોન્ડિંગ દેખાય છે તો અહીંયા T1U જોડાશે સીધે સીધું અહીંયા છેખાય છે સિગ્મા ઈજી બોન્ડિંગ છે ભાઈ એન્ડ ઉપરથી જોડાણ થશે અહીંથી T1U નું જોડાઈ ગયું ત્યારબાદ ઈજી ઈજી પ્રકારની ઓર્બિટલ અહીંયા જોડાશે ઈજી એન્ડ અહીંયા જોડાશે ઈજી બરાબર ના ઈજી અહીંયા ભી જોડાશે ડાઉન સાઈડ જોડી દો કોઈ પ્રશ્ન નહીં એન્ડ અહીંયા ઈજી જોડાશે બરાબર આ ગલી સિગ્મા ઈજી બોન્ડિંગ છે એટલું ધ્યાન રાખજો બરાબર છે ખબર પડી જશે કોઈ પ્રશ્ન નહીં તો આ થયો એમો હવે ઇલેક્ટ્રોનની ગોઠવણી અહીંયા વિભાજન થયું ડેલ ઝીરો લેસ ધેન બેરિંગ એનર્જી તો ટોટલ આપણે ઇલેક્ટ્રોન ગણીશું તો અહીંયા 7 ઇલેક્ટ્રોન આ સાઈડે ધાતુના 7 ઇલેક્ટ્રોન અને આ વયના 12 12 ને 7 19 ઇલેક્ટ્રોન તો 19 ઇલેક્ટ્રોન ગોઠવવાના છે તો ગોઠવી દઈએ 19 ઇલેક્ટ્રોન તો ગોઠવીશું તો જોઈ લો એકદમ ઈઝી છે ઈઝી એટલે બહુ ઈઝી છે ભાઈ તો જો ટોટલ ઇલેક્ટ્રોન આઉટ પૌલી અને હોના નિયમ પ્રમાણે ગોઠવાય તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 બરાબર પછી 13 14 15 હવે શું થશે ઇલેક્ટ્રોન કૂદીને જશે કે નહીં જાય તો લિગેન્ડ કેવો નિર્બળ ડેલ ઝીરો નું મૂલ્ય વિભાજન નું મૂલ્ય કેવું ઓછું છે તો કૂદીને જવાનો જ 15 16 અને 17 પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન એટલે ગુણધર્મ થશે ચુંબકીય ગુણધર્મ આ મહિનો થશે કયો અણુચુંબકીય કે પ્રતિચુંબકીય અયુગ્મિત ઇલેક્ટ્રોન છે એટલે કે અણુચુંબકીય ગુણધર્મ થશે આ થઈ ગયું કમ્પ્લીટ છે કોઈ પ્રશ્ન નહીં એમો બી કમ્પ્લીટ છે ખાલી એમોમાં એક જ અહીંયા ઈજી છે એટલું ધ્યાન રાખજો કેમ કે બહુ નાનું લખી દીધું છે બટ વાંધો નહીં આવે તો આ આપણો આણ્વીય કક્ષક ચિતાર થયો બરાબર IRF6 કોમ્પ્લેક્સનો આણ્વીય કક્ષક ચિતાર એની આણ્વીય ઇલેક્ટ્રોન રચના લખીશું તો આ પ્રમાણે થશે કઈ રીતે તારી જોઈ લઈએ એક સેકન્ડ તો અણુય ઇલેક્ટ્રોન રચના લખવાની થાય તો એમો જે બની એમોમાં રહેલા ઇલેક્ટ્રોન જ દર્શાવવાના છે બરાબર ઓકે તો અણ્વીય ઇલેક્ટ્રોન રચના મેં લખું અણ્વીય ઇલેક્ટ્રોન રચના મહિની તો અણ્વીય ઇલેક્ટ્રોન રચના લખીશ IRF6 ની અણ્વીય ઇલેક્ટ્રોન રચના
आण्विक इलेक्ट्रॉन रचना। तो जैसे जो सिग्मा ए वन जी बॉन्डिंग, सिग्मा ए सॉरी सिग्मा ए वन जी लगवानो जे ए वन जी बॉन्डिंग जेमा गलाई लेगा बे, त्यार बाद कौन जे टी वन यू सिग्मा टी वन यू बॉन्डिंग जेमा इलेक्ट्रॉन बैंड में चार ने छ इलेक्ट्रॉन अजी सिग्मा ईजी ईजी जे आ एकदम स्मॉल दी लग्यू छे मैं कीधु तू कर लो केलाय लगा बैंड में चार इलेक्ट्रॉन अजी नॉन बॉन्डिंग डी टू जी नॉन बॉन्डिंग डी टू जी मा केला इलेक्ट्रॉन तन एंड एंटी बॉन्डिंग सिग्मा स्टार ईजी जेमा केला इलेक्ट्रॉन बे इलेक्ट्रॉन। तो आ जैसे आण्विक इलेक्ट्रॉन रचना एकदम सिंपल बराबर छे आण्विक इलेक्ट्रॉन रचना थई जशे। हवे आण्विक इलेक्ट्रॉन रचना थाय त्यार बाद गुणधर्म चुंबकीय गुणधर्म तो चुंबकीय गुणधर्मो में एकदम सिंपल छे जो अयुग्मित इलेक्ट्रॉन तो अनुचुंबकीय अने जो अयुग्मित इलेक्ट्रॉन न हो तो प्रतिचुंबकीय। तो चुंबकीय गुणधर्म केवो थाय अणु चुंबकीय अणुचुंबकीय थशे अने चुंबकीय चाक मात्रा गणवी होय तो सिंपल छे इलेक्ट्रॉन नी संख्या गणी काढो केटली छे 1 2 3 4 5 तो 5.92 थशे। चुंबकीय चाक मात्रा गणवानुं सूत्र सिंपल छे 12th मां आवे छे। ત્યારબાદ છેલ્લો પોઈન્ટ ડિસ્કસ કરવા જેવો છે કે આયર ની ઇરિડિયમ ધાતુ જે છે તો આયર ની ડી કક્ષક થશે। જો ઇરિડિયમ જનરલી મેટલ નો ગુણ એવો હોય કે ઇલેક્ટ્રોન મેળવે તો માઇનસ ચાર્જ ધરાતો મેટલ ઓલવેઝ પોઝિટિવલી ચાર્જ રહેવાનો ગુણ ધરાતો ઇલેક્ટ્રોન મેળવવાના કારણે આંશિક ઋણવીજ ભારિત બને तो इलेक्ट्रॉन पोताना इलेक्ट्रॉन એટલે કે આયર ની આ d x² - y² ઓર્બિટર અને લિગેન્ડ કોણ છે f એની ખાલી ઓર્બિટર નું લોબ થોડું આમ ગયેલું હોય આમ એ ખાલી ઓર્બિટલ માં એટલે કે ધાતુ મેટલ લિગેન્ડ ને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એટલે કે ઊંધું જાય છે। લિગેન્ડ જનરલી ધાતુ ની ખાલી કક્ષક હોય એટલે કે આ અહીંયા ઇલેક્ટ્રોન રહેલા હોય તો આમ દાન કરે તો આ જે ધાતુ લિગેન્ડ ને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી ને સુવર્ ફોર્મ કરે પાઇબંધ બનાવે છે કહો બસ પાઇબંધ કેમ કે અહીંયા ઓર્બિટલ્સ કમ્પ્લીટલી અક્ષીસ પર ભેગી નહીં થતી પેરેલલ ભેગી થાય જ્યારે પણ ભેગી થાય તો કયો બંધ બને એટલે પેરેલલ એટલે કે આમ સમાંતર હોય તો પાઇ બોન્ડિંગ કરે તો શું કરે ધાતુ લિગેન્ડ ને लिगेंड ने इलेक्ट्रॉन युग्मनु दान करे એટલે કે આ પ્રોસેસ જે થઈ તે કેવી થઈ ઊંધી પ્રોસેસ થઈ ઊંધી એટલે ખરેખર લિગેન્ડ ઇલેક્ટ્રોન તો આ જે પ્રોસેસ છે તેને બેક ડોનેશન બેક ડોનેશન દ્વારા શું બનાવે પાઇબંધ બનાવે છે કોમ્પ્લેક્સ છે તો છ બોન્ડ જ બનાવવાના છે બરાબર છે તો છ બોન્ડ બનાવવાનો જ છે તો ગણવો હોય તો ગણવાનો ડાયરેક્ટલી ટ્રાયલ મૂકીને જ કરી દેજો। તો આ તો આયર F6 તો એમો બરાબર સિમ્બલ છે કે પાઈ ડી ઓર્બિટલ નું વિભાજન થશે અષ્ટફલકીય ક્ષેત્રમાં ઓક્ટાહેડ્રલ ક્ષેત્રમાં અષ્ટફલકીયમાં વિભાજન થાય ઊંચી શક્તિ ધરાવતી ઈજી અને નીચી શક્તિ ધરાવતી ટીટુજી બનશે ને બનશે કેમ કોમ્પ્લેક્સ છે ભાઈ સંગીનામાં વિભાજન સ્ફટિક ક્ષેત્રે CFSC ક્રિસ્ટલ ફિલ્ડ થિયરી એપ્લાય થાય ને થાય ના થાય તો ખોટું થવી જોઈએ બરાબર તો થશે અને વિભાજન થશે એ જ રીતે 6x નું A1G માં કન્વર્ઝન થશે ટર્મ સિમ્બોલ અકોર્ડિંગ CFT માં અને 6P નું T1U માં વિભાજન થશે। ત્યારબાદ લિગેન્ડ સાથે ઓવરલેપિંગ થાય તો A1G
एस प्रकारनी ऑर्बिटल अति एना जुड़े लॉप साइज तो बॉन्डिंग बनावे सिग्मा ए वन जी बॉन्डिंग प्रकारनी ऑर्बिटल बॉन्डिंग बनावे पची पी प्रकार ना तो तने तन पीएक्स पीवाई ने पीजेड अने लिगेंड भी ऑक्सिस पर छे तो ये लोगो बॉन्डिंग बनावे सिग्मा टी वन यू बॉन्डिंग एंड त्यार पची सिग्मा ई जी बॉन्डिंग आ जो ध्यान थी यार परफेक्टली लखी दो सिग्मा ई जी ए बी के बॉन्डिंग छे देखा से कोई प्रॉब्लम है ई जी बॉन्डिंग अने प्रतिकार करीने ऊंचू तो सौथी ऊंची टी वन यू ए वन जी अने ई जी અને આ DXY DYZ અને DZX જે કેવા અક્ષિસ ની વચ્ચે હોય અને લિગેન્ડ અક્ષિસ ની વચ્ચે નથી એટલે કે આ જે લોકોનું જે ઓવરલેપિંગ થાય તે કેવું થાય ઓવરલેપિંગ થાય જ નહીં એટલે કે નોન બોન્ડિંગ પ્રકારની બનાવે ટોટલ આ 12 અને આ 7 એટલે કે ટોટલ કેટલા 19 ઇલેક્ટ્રોન છે 19 ઇલેક્ટ્રોનને ડાઉન સાઇડ થી ભરતા જાઓ બરાબર અહીંયા વિભાજનનું મૂલ્ય કેવું છે ઓછું છે એટલે કે ઇલેક્ટ્રોન કૂદશે કેમ કે નિર્બળ લિગેન્ડ સિગ્મા છે તો ઇલેક્ટ્રોન રચના આ રીતે થશે અને આ ચુંબકીય ગુણધર્મ કયો અનુચુંબકીય અયુગ્મિત ઇલેક્ટ્રોનના કારણે અનુચુંબકીય બને બરાબર તો નેક્સ્ટ લેક્ચરમાં મળ્યા બીજા એમઓ સાથે ત્યાં સુધી કન્ટિન્યુમાં પ્રિપેર કરતા રહો અને આપણા લેક્ચરને મેક્સિમમ શેર કરો અને આપણી ચેનલને ભાઈ સબસ્ક્રાઇબ કરો મેક્સિમમ શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તો નેક્સ્ટ લેક્ચરમાં મળ્યા બીજા એમઓ સાથે ત્યાં સુધી કન્ટિન્યુમાં પ્રિપેર કરતા રહો